Hey, hi, this is Sandeep, and you are watching Gujlish only on WebSankul Official. This is our episode number 76 of Gujlish series. And આપણે જોઈ રહ્યા છે પાર્ટ નંબર 26 ઝીરો ટુ હીરો જે આપણી શૃંખલા છે તેનો. આજના સેશનમાં ખાસ શું રહેશે એના પહેલા આપણે વર્તમાન કાળ અને સાદા ભૂતકાળ વિશે ચર્ચા કરી ગયા છે. આજના સેશનમાં તમે ભૂતકાળનો જ એક બીજો પોર્શન એટલે કે બીજો પાર્ટ જેને આપણે ચાલુ ભૂતકાળ કહેતા હોઈએ છીએ તેની ફોર્મેટ જોઈશું. શરૂઆતમાં મેં તમને દરેક કાર્ડની ફોર્મેટ સમજાવી રહ્યો છું. તેનો એક સામાન્ય ઉપયોગ આપણે જોઈ રહ્યા છે ક્યારે વપરાતો હોય છે તે. આવનારા સેશન્સની અંદર આપણે દરેક કાર્ડને ઇન ડિટેલ પણ સમજવાના છે. સાદો વર્તમાન છે તો સાદા વર્તમાન કાળના કયા યુઝીસ હોય છે, એને કઈ જગ્યાએ યુઝ કરી શકાતો હોય છે, એ તમામ બાબતોની આપણે ચર્ચા કરીશું. સો સરસ મજાની ફોર્મેટ સાથે હું સંદીપ આપની સમક્ષ પ્રસ્તુત થયો છું. આજે આપણે જોઈશું કંઈક મજાનું જે ચાલુ ભૂતકાળને લગતું હશે. ચાલુ ભૂતકાળની ફોર્મેટ એટલે કે એક્ટિવ વોઇસની ફોર્મેટ શું હોય છે, તેના પેસિવ વોઇસની ફોર્મેટ શું રહેશે, તેનું ઇન્ટ્રોગેટિવ જે ફોર્મેટ છે તે શું રહેશે, ને તેને નકાર તેનું નેગેટિવ ફોર્મેટ શું થાય છે તેની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. સ્ટાર્ટ વિધાઉટ એની ડિલે વી શેલ સ્ટાર્ટ આર લેક્ચર. આપણે શરૂઆત કરી દઈએ છીએ. સો એ પહેલા એક નાનકડી જાહેરાત કરી દઉં છું. યસ, આજે છેલ્લો દિવસ છે ટેટ મુખ્ય પરીક્ષામાં જોડાવા માંગતા જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે. વેબસંકુલ એપ્લિકેશન, જે વેબસંકુલ લાઈવ એપ્લિકેશન છે તે તમારે ડાઉનલોડ કરવાની રહેશે તમારા ફોનમાં. ત્યારબાદ 999ની નજીવા દરે તમને 16થી માંડીને 24 જૂન સુધી તમારી મુખ્ય પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણે એક વર્કશોપનું આયોજન કરેલું છે, જે ઓનલાઈન વર્કશોપ રહેશે, જેમાં ફેકલ્ટી તમને સવારે 8 વાગ્યાથી માંડીને બપોરના 12 વાગ્યા સુધી તમામ કોન્ટેન્ટ બાબતોનું જે છે તમારા જે મેઇન્સના રિગાર્ડિંગ જે પણ તમારા ટોપિક વગેરે હશે તેનું ડિસ્કશન કરશે, તમને ગાઈડ કરશે અને યસ સાથે તમને સચોટ માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવશે. જેટલા પણ ફેકલ્ટીઝ છે બધા પોતાના વિષયમાં તજજ્ઞ રહેશે. તમને મેથોડોલોજીનું પણ જ્ઞાન આની અંદર આપવામાં આવતું રહેશે. સો તમને કોઈ પણ ક્વેરી છે, ડાઉટ છે, યુ કેન કોન્ટેક્ટ ઓન ધીઝ નંબર્સ એન્ડ લેટ્સ સ્ટાર્ટ. આપણે પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સની શરૂઆત કરી દઈએ છીએ. ગુજરાતીમાં આપણે એને ચાલુ ભૂતકાળ કહેતા હોઈએ છીએ અને ગુજરાતીમાં આપણે ચાલુ ભૂતકાળ કહીએ છીએ. ચાલો, સૌથી પહેલા આપણે એની ફોર્મેટ જોઈશું. આ ફોર્મેટ એક્ટિવ વોઇસની રહેશે. એક્ટિવ વોઇસ જેને કહેતા હોઈએ છીએ આપણે આને કર્તરી પ્રયોગ કહીએ છીએ. કર્તરી પ્રયોગમાં કોઈ પણ ચાલુ કાળ આવશે, ચાલુ ભૂતકાળ અથવા ચાલુ વર્તમાન કાળ, કોઈ પણ ચાલુ કાળ જ્યારે પણ આવે છે ત્યારે આપણને ખ્યાલ છે કે એક એટલે કે પ્રેઝન્ટ પાર્ટિસિપલ V4 ઓફ ધ વર્બ આપણને જોવા મળતો હોય છે. એ કોમન રહેશે. ચાલુ વર્તમાન કાળની અંદર આપણે શું કરતા હતા? તો ચાલુ વર્તમાન કાળની અંદર આપણે ઇઝ, એમ, આર પ્લસ V4 એટલે કે ING વાળું સ્વરૂપ ભણતા હતા. જ્યારે આપણે ચાલુ ભૂતકાળની અંદર વોઝ વર કરી દઈશું, વોઝ વર અને પછી V4 નો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. સો ચલો આપણે જોઈએ. સબ્જેક્ટ પછી વોઝ વર પછી તમને V4 જોવા મળશે. દેન તમને ઓબ્જેક્ટ એટલે કે કર્મ જોવા મળશે. એક્ટિવ વોઇસની વાક્ય રચના છે. શી વોઝ લાફિંગ એટ હિમ. તેણીની તેના તરફ હસી રહી હતી. લાફિંગ પછી આપણે એટનો ઉપયોગ કરીએ છીએ. આ પણ એક ફિક્સ ફ્રેઝ હોય છે. લાફ એટ, લુક એટ. એટ એક ફિક્સ પ્રિપોઝિશન હોય છે. લાફ અને લુક પછી તમને જોવા મળતો હોય છે. શી જે છે તે સબ્જેક્ટના પ્લેસ પર છે. પછી તમે વોઝ લખ્યું છે. ત્યાર પછી ING વાળું રૂપ આપણે લખ્યું છે. ત્યાર પછી આપણે ઓબ્જેક્ટ અહીંયા લખ્યો છે. ઓબ્જેક્ટના પહેલા પ્રિપોઝિશન એટલે કે આપણને ખ્યાલ જ છે પ્રિપોઝિશન એ સબ્જેક્ટ કે સબ્જેક્ટ કે નાઉન કે પ્રોનાઉનના પહેલા આવે છે. અને નાઉન અને પ્રોનાઉન કોના જગ્યાએ હોય છે? યા તો સબ્જેક્ટના જગ્યાએ યા તો ઓબ્જેક્ટના જગ્યાએ હોય છે. બધી બાબતો આપણને ખ્યાલ છે. આઈ વોઝ ડ્રાઇવિંગ અ કાર ધેટ ટાઈમ. હું એ સમયે ગાડી ચલાવી રહ્યો હતો. ધેટ ટાઈમ, એટ ધેટ ટાઈમ, અહીંયા એટ ધેટ ટાઈમ થશે. એટ ધેટ ટાઈમ એટલે એ સમયે હું ગાડી ચલાવી રહ્યો હતો. એટ ધેટ ટાઈમ યુઝ થયું છે. ધેટ ટાઈમ દર્શાવે છે કે આ ભૂતકાળ છે, એટલે આપણે આગળ શું લખ્યું છે? વોઝ ડ્રાઇવિંગ. હું એ સમયે ગાડી ચલાવી રહ્યો હતો. વાક્ય રચના જોવા જઈએ. આઈ સબ્જેક્ટના પ્લેસ પર છે. વોઝ, આઈ સાથે વોઝનો ઉપયોગ થાય છે. હવે કોના સાથે વોઝનો ઉપયોગ થાય છે? આઈ સાથે વોઝનો ઉપયોગ કરીએ છીએ આપણે. હી સાથે કરીએ છીએ, શી સાથે કરીએ છીએ, ઇટ સાથે કરીએ છીએ. એક વચન હોય તેના સાથે આપણે વોઝનો ઉપયોગ કરીએ છીએ. વરનો ઉપયોગ કોના સાથે થશે? યુ સાથે તમે વરનો ઉપયોગ કરશો. સાથે ધે સાથે તમે વરનો ઉપયોગ કરો છો. વી સાથે વરનો ઉપયોગ કરો છો. અને બહુવચન હોય આના સાથે આપણે વરનો ઉપયોગ કરીએ છીએ. આને વર બોલાય છે. ઘણા બધા આને વેર બોલતા હોય છે. જો તમે આને વેર કહી રહ્યા છો તો પછી આને ખોટું લાગી જશે કે હું કોણ છું. બરાબર? તો આને વર બોલવો વધારે બેટર રહેશે. લેટ્સ સી. આપણે હવે ફોર્મેટ જોઈશું જે પેસિવ વોઇસની રહેશે. આપણને ખ્યાલ જ છે કે સર શરૂઆતમાં સબ્જેક્ટ આવે છે, ત્યાર પછી વોઝ વર આવે છે. ત્યાર પછી આપણે V4 એટલે કે ING જોયું છે ને ત્યાર પછી આપણે ઓબ્જેક્ટ જોયું છે. હવે મને ખ્યાલ જ છે કે શરૂઆતમાં સર અહીંયા સબ્જેક્ટ શરૂઆતમાં તો સબ્જેક્ટ જ રહે છે.
શરૂઆતમાં સબ્જેક્ટ જ રહેશે, પરંતુ સબ્જેક્ટના સ્થાન ઉપર આપણે ઓબ્જેક્ટ લખીએ છીએ. પછી આપણે શું લખીએ છીએ સર? બીજા પ્લેસ પર હંમેશા પેસિવ વોઇસમાં સેકન્ડ પોઝિશન હંમેશા ટુ બીના રૂપની હોય છે. વોઝ વર કોઈ પણ ચાલુ કાળ હોય એટલે આપણે બીંગનો ઉપયોગ તો કરતા જ હોઈએ છીએ. ત્યાર પછી આપણે V3નો ઉપયોગ કરીએ છીએ, ત્યાર પછી આપણે બાયનો ઉપયોગ કરીએ છીએ, ત્યાર પછી આપણે ઓબ્જેક્ટનો ઉપયોગ કરીએ છીએ. આ ઓબ્જેક્ટના સ્થાન પર સબ્જેક્ટ આવી જતો હોય છે, એટલો ફરક છે. લેટ્સ સી. ફટાફટ જોઈએ એટલે વધારે અંદાજ આવી જશે. સબ્જેક્ટ જ્યાં ઓબ્જેક્ટ પોતાનું સ્થાન લેશે, વોઝ વર, પછી બીંગ, પછી V3, પછી એના વચ્ચે બાય મૂકવાનું ભૂલી ગયા છે, પછી આપણે અને ઓબ્જેક્ટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ક્રિકેટ વોઝ બીંગ પ્લેડ બાય ચિલ્ડ્રન યસ્ટરડે. બાળકો દ્વારા ક્રિકેટ રમાતી હતી. હવે સાહેબ આનું એક્ટિવ વોઇસ કરવું હોય તો શું થાય? એક્ટિવ વોઇસ કરવું હોય તો થશે ચિલ્ડ્રન વર. હવે અહીંયા ચિલ્ડ્રન સાથે વરનો ઉપયોગ કેમ કર્યો છે? જો ક્રિકેટ એક વચન છે એટલે એના સાથે વોઝ આવશે, એટલે અહીંયા તમે વોઝ યુઝ કર્યું છે. પરંતુ જ્યારે આનું એક્ટિવ વોઇસ લખશો તો શું આવશે? ચિલ્ડ્રન વર પ્લેઇંગ ક્રિકેટ. રમતના નામ સાથે આર્ટિકલ નથી આવતો. ક્રિકેટ યસ્ટરડે. બાળકો ગઈકાલે ક્રિકેટ રમી રહ્યા હતા. ધેટ્સ ઇટ. ચલો આગળ વધીશું. હવે જે ફોર્મેટ જોવાના છે તે છે નેગેટિવની, એટલે કે નકારાત્મક ફોર્મેટ જોવાના છે. અહીંયા ઓબ્જેક્ટ કે સબ્જેક્ટ નામનો શબ્દ નથી આવતો, ડોન્ટ વરી. સૌથી પહેલા સબ્જેક્ટ આવશે, એના પછી વોઝ વર, અને આપણને ખબર જ છે કે નકાર બનાવવા માટે આપણે ટુ બીના સાથે ટુ બીનું જે રૂપ હોય એના સાથે નોટનો ઉપયોગ આપણે કરી દેતા હોઈએ છીએ. નોટનો ઉપયોગ ક્યાં થાય છે? નોટનો ઉપયોગ હંમેશા ટુ બીના રૂપો સાથે થશે, અથવા તો જેટલા પણ ઓક્ઝિલરી વર્બ છે, ઓર યુ કેન સે હેલ્પિંગ વર્બ છે, એ બધા સાથે આપણે નોટનો ઉપયોગ કરતા હોઈએ છીએ, નકાર બનાવતા હોઈએ છીએ. હી વોઝ નોટ પ્લેઇંગ ક્રિકેટ. તે ક્રિકેટ નહોતો રમી રહ્યો. અને છેલ્લે આપણે એની ઇન્ટ્રોગેટિવની ફોર્મેટ જોઈ લઈએ છીએ, જેને આપણે પ્રશ્નાર્થ વાક્ય રચના કહીએ છીએ. સમજી લો કે ભાઈ આપણે એવું કહીએ છીએ કે they were singing songs last evening. ગઈકાલ સાંજે તેઓ ગીતો ગાઈ રહ્યા હતા. ગઈકાલ સાંજે તેઓ ગીતો ગાઈ રહ્યા હતા. ધારો કે આપણે એવું કહીએ છીએ, આઈ મીન they were singing songs last evening. આ તો એક્ટિવ વોઇસનું વાક્ય છે. હવે મારાને આઈ મીન એક્ટિવ વોઇસનું વાક્ય છે, આ અસર્ટિવ વાક્ય છે. અસર્ટિવ એટલે જેને આપણે વિધાન વાક્ય કહીએ છીએ. આ વિધાન વાક્ય છે. હવે મારે આનું પ્રશ્નાર્થ બનાવવો છે તો સર પ્રશ્નાર્થ બનશે, પરંતુ યસનો ક્વેશ્ચન જ બને છે, આપણને ખ્યાલ જ છે. કારણ કે WH ક્વેશ્ચનમાં WHની ભૂમિકા, આઈ મીન WHની જરૂર પડતી હોય છે. સો આનું પ્રશ્નાર્થ બનાવવું હોય તો ઓક્ઝિલરી વર્બ અહીંયા આવતો રહેશે ને તમારો જે કરતા છે અહીંયા જતો રહેશે. તમે વરથી શરૂઆત કરશો. વર ધે સિંગિંગ સોંગ્સ લાસ્ટ ઇવનિંગ. ખતમ. સોંગ્સ જે છે બહુવચન છે એટલે એના સાથે આર્ટિકલનો ઉપયોગ આપણે કર્યો નથી. સો આ સાથે આપણે પાસ્ટ કોન્ટિન્યુઅસ ટેન્સની બધી ફોર્મેટ જોઈ છે. સબ્જેક્ટ વોઝ વર પ્લસ V4 પ્લસ ING, V4 કે ING અને ક્રિયાપદનું ING રૂપ પણ કહેવાય છે, પ્લસ ઓબ્જેક્ટ એક્ટિવ વોઇસની વાક્ય રચના. પછી તમે પેસિવ જોયું. પેસિવની અંદર વોઝ વર બીંગ V3, આટલો પોર્શન ખાસ ધ્યાન રાખવાનો. સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ તો એના સ્થાને જ રહેતા હોય છે, આપણને ખબર છે. આપણે ખાલી ઓબ્જેક્ટનું મહત્વ વધારી દઈએ છીએ પેસિવ વોઇસમાં. ત્યાર પછી તમે નેગેટિવ જોયું છે, ટુ બીનું રૂપ, બરાબર, અથવા તો ઓક્ઝિલરી અથવા તો હેલ્પિંગ વર્બ જેટલા પણ હોય છે આપણા હેલ્પિંગ વર્બ, એના પછી જ આપણે નોટનો ઉપયોગ કરીએ છીએ. ઇઝ નોટ, એમ નોટ, વોઝ નોટ, આર નોટ, હેઝ નોટ, હેવ નોટ, હેડ નોટ, ડીડ નોટ, ડુ નોટ, ડઝ નોટ વગેરે વગેરે. ત્યાર પછી આપણે ઇન્ટ્રોગેટિવ ફોર્મેટ જોઈ છે. ઇન્ટ્રોગેટિવમાં વોઝ વર પહેલા આવી જશે, સબ્જેક્ટ પછી તમારો આવતો હોય છે. અને યસ, આ સાથે આજનો આ મજાનો સેશન મેં અહીંયા સંપૂર્ણ કરી દીધો છે. હવે એક અગત્યની જાહેરાત. તમે ગુલ્લી સિરીઝને માણી રહ્યા છો. પાછલા આપણે લગભગ 6-7 એપિસોડથી ટેન્સીસની શરૂઆત કરી દીધી છે. આ ટેન્સીસની શરૂઆત મેં વિદ્યાર્થીઓની માંગને ધ્યાનમાં રાખીને કરી હતી. તો તમારી એક નાનકડી એક રિક્વેસ્ટ છે કે તમે આ સેશનને મેક્સિમમ શેર નથી કરી રહ્યા. જે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે તો ફક્ત ને ફક્ત કોન્ટેન્ટ જોવે છે. જે શિક્ષકો આવી રહ્યા છે કોન્ટેન્ટ જોવે છે. તમે કોન્ટેન્ટ જોવો છો, જોઈ રહ્યા છો, સમજી રહ્યા છો, તો વિડીયોને એટલીસ્ટ નાનકડી લાઇક તમે આપી શકો છો. આ લાઇક જે છે એનાથી તમારા કોઈ પણ અમાઉન્ટ, તમારા કોઈ પૈસા ખિસ્સામાંથી વગેરે નથી જતા રહેવાના. જો તમે આ ચેનલ પર નવા છો, ડુ સબસ્ક્રાઇબ ધીસ ચેનલ. આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો.
અને હા, જે કંઈ પણ વડીલો છે, બાળકો છે, જે કંઈ પણ વ્યક્તિ ઇંગ્લિશ પોતાના લાઈફમાં ઇમ્પ્રૂવ કરવા માંગે છે, થોડું ઘણું પણ અંગ્રેજી સમજવા માંગે છે, તો આપણી જે યુટ્યુબ ચેનલ છે આખી વેબસંકુલ ઓફિશિયલ, એમાં એક આખી પ્લેલિસ્ટ છે અલગથી ગુજલિશનું. આ 76મો એપિસોડ છે. એના ઓલમોસ્ટ 76 એપિસોડ એ પ્લેલિસ્ટમાં આપેલા હશે. તમે પહેલા એપિસોડથી માંડીને 76મા એપિસોડ સુધી જોશો. તમને એટલીસ્ટ થોડો કોન્ફિડન્સ તમારો બિલ્ડઅપ થઈ જશે કે ઓકે, આ ભાષા એટલી અઘરી, અમને જેટલી અઘરી લાગે છે એટલી અઘરી છે નહીં. સો યસ, મારો આ નાનકડો પ્રયાસ ગુજરાતની અંદર આ ભાષા અંગેની ક્રાંતિ અથવા ભાષા જે છે તે દરેક વ્યક્તિને સમજાય, દરેક વ્યક્તિને આવડે, તે સફળ રહે, તે માટે એના માટે તમારે પણ સામે કોન્ટ્રીબ્યુશન આપવાનું રહેશે. તમારે આ વિડીયોને મેક્સિમમ બને એટલા વિદ્યાર્થીઓ સુધી, એટલા લોકો સુધી પહોંચાડી દેવાનો છે. હવે મને રજા આપશો. તમે બધા સ્વસ્થ હશો, પોતાનું ધ્યાન રાખજો, પોતપોતાના માતા પિતાનું ધ્યાન રાખજો, અને યસ, સ્વાસ્થ્ય સાચવજો. જય હિન્દ, જય ભારત.